Hello all, welcome on this video. In this video we will discuss about insect pest management. તો આજના લેક્ચરમાં આપણે એવા મેનેજમેન્ટની વાત કરવાની છે કે જે ઇન્સેક્ટ ફાર્મમાં જે પણ આપણો કોઈ ક્રોપ છે અથવા તો પાક છે એને નુકસાન કરતા હોય તો એનાથી કેવી રીતે બચી શકાય, કઈ રીતે એનો આપણે બચાવ કરી શકીએ જેથી ઇન્સેક્ટ પેસ્ટ છે એ આપણા પાકને નુકસાન ના કરે. તો એવા મેનેજમેન્ટની આપણે વાત કરવાની છે. ફર્સ્ટ આપણે વાત કરશું કલ્ચરલ કંટ્રોલ. કલ્ચરલ કંટ્રોલ એટલે કે ફિલ્ડમાં એટલે કે ખેતરમાં ખેડૂતો જે છે, ફાર્મર્સ છે, એ વર્ષોથી જે પણ કોઈ ટેકનિક અપનાવે છે કે જેનાથી ઇન્સેક્ટ છે એ પેસ્ટ છે એ ક્રોપને પાકને નુકસાન ના કરે, એવી જે પણ ટેકનિકનો યુઝ કરે છે એના વિશે આપણે વાત કરવાનો છે. આ સિવાય આપણે બીજા બે કલ્ચર એટલે કે બાયોલોજીકલ કંટ્રોલ અને કેમિકલ કંટ્રોલની પણ વાત કરવાની છે. તો ફર્સ્ટ આજના લેક્ચરમાં આપણે કલ્ચરલ કંટ્રોલની વાત કરશું. ધ યુઝ્યુઅલ ફાર્મ ઓપરેશન પરફોર્મ્ડ બાય કલ્ટિવેટર્સ એટલે કે ખેડૂતો in order to reduce the population of insect pests to minimize the economic loss are known as cultural control. તો કલ્ચરલ કંટ્રોલ એટલે શું થાય કે ખેડૂતો જે છે એ એવી ટેકનિકનો યુઝ કરે છે કે જેથી ઇન્સેક્ટ પેસ્ટ છે એ ક્રોપને નુકસાન ના કરે, એની પોપ્યુલેશનને ઘટાડી શકાય જેથી કરીને ઇકોનોમિકલી લોસ ન થાય અને ક્રોપ જે છે એ સારો મળે, પાક સારો મળે. એવા જે પણ ટેકનિકનો યુઝ કરે છે કે જેનાથી પેસ્ટનો કંટ્રોલ થાય છે, આવા કંટ્રોલને આપણે કહીશું કલ્ચરલ કંટ્રોલ. It is the cheapest of all the control measures as it requires the adjustment of time of various activities like plowing, sowing, irrigation and harvesting, which is done in normal course of farming. આ સૌથી સસ્તી પ્રક્રિયા છે, સૌથી સસ્તી ટેકનિક છે કે જેનો યુઝ કરી અને આપણે પેસ્ટનો કંટ્રોલ કરી શકીએ છીએ. ઘણી બધી એક્ટિવિટીમાં અમુક સુધારા કરવા પડે છે, જેવી કે પ્લાવિંગ એટલે કે ખેતર ખેડવું, સોઈંગ એટલે કે વાવવું, ઇરિગેશન એટલે કે સિંચાઈ અને હાર્વેસ્ટિંગ એટલે કે લણવું. The crop rotation and improved practices of farm management are great significance. તો આવી ઘણી બધી ટેકનિક છે, આવી ટેકનિકની આપણે વાત કરવાની છે. એમાં ફર્સ્ટ છે ક્લીન કલ્ટિવેશન. There are several ways of cultural practices described as followed. તો આવી ઘણી બધી ટેકનિક છે એની આપણે વાત કરવાની છે. એમાં ફર્સ્ટ છે ક્લીન કલ્ટિવેશન. તો ક્લીન કલ્ટિવેશન આપણે કઈ રીતે કરી શકીએ? To control the pest population, need removing all weeds and residual crops at a regular interval as insect pest feeds upon weeds in the absence of host plants. તો ક્લીન કલ્ટિવેશનમાં એવી ટેકનિકનો આપણે યુઝ કરવાનો છે કે એકવાર પાક આપણે લણી લઈએ ત્યાર પછી ફોર એક્ઝામ્પલ મેઇન ક્રોપ તરીકે આપણે મગફળીની વાત કરીએ તો મગફળી છે એમાં આપણને બધાને ખબર છે કે મૂંડા જોવા મળે છે કે જે મગફળીને ઘણું બધું નુકસાન કરે છે. તો માની લ્યો કે કોઈ પણ ખેડૂત છે એને મગફળી વાવેલી છે અને એમાં ઇન્સેક્ટ પેસ્ટ જોવા મળે છે અને જેને નુકસાન કરેલું છે. તો એકવાર એ મગફળી લણી લઈએ ત્યાર પછી એને શું કરવાનું છે કે લણી લીધા પછી જે પણ ફિલ્ડ એટલે કે ખેતરમાં જે પણ કોઈ બીજા ઘાસ છે, ગ્રાસીસ છે અથવા તો લીવ્સ છે, આ બધાનો એને નિકાલ કરવાનો છે કે જેથી કરીને આ ઇન્સેક્ટ પેસ્ટ એમાં રહી ન જાય અને સેકન્ડ ટાઈમ જ્યારે મગફળીનું પાછું વાવેતર કરવામાં આવે ત્યારે એને નુકસાન ન કરે એટલા માટે. The dead grasses and leaves should be burnt to kill insects as they are protected under them. તો આવા ડેડ ગ્રાસીસ છે, લીવ્સ છે એને આપણે બાળી નાખવાના છે કે જેની સાથે સાથે ઇન્સેક્ટ પણ કિલ થઈ જાય. બિકોઝ આવા ઇન્સેક્ટ છે એની અંદર પ્રોટેક્ટેડ થયેલા હોય અને સેકન્ડ ટાઈમ જ્યારે ફરી પાછા આ ક્રોપનું વાવેતર કરવામાં આવે ત્યારે એ નુકસાન કરતા જોવા મળે. જો આવા ગ્રાસ અથવા તો
એ લીવ્સને આપણે હટાવી દેશું, એને બાળી નાખશું, એને તો ઇન્સેક્ટ એની સાથે સાથે કિલ થઈ જશે. અને સેકન્ડ ટાઈમ જ્યારે આવા ક્રોપનું સોઈંગ કરવામાં આવે ત્યારે કોઈ પણ જાતનું નુકસાન થશે નહીં. એઝ ફોર એક્ઝામ્પલ, ધ કમ્પ્લીટ રિમૂવલ ઓફ બરુગ્રાસ is beneficial in reducing the population of sugarcane mites. શેરડીને સૌથી વધારે નુકસાન કરતી જો કોઈ પેસ્ટ હોય તો એ છે સુગરકેન માઇટ્સ. તો સુગરકેનની શેરડીની સાથે સાથે બરુગ્રાસ પણ ઉગતું જોવા મળે. હવે શેરડી એકવાર લણી લીધા પછી બરુગ્રાસીસ જે રહી જાય છે એનો પણ આપણે નિકાલ કરવાનો છે, જેથી કરીને એમાં રહેલા સુગરકેન માઇટ્સ છે એ પણ કિલ થઈ જાય. અને સેકન્ડ ટાઈમ ફરી પાછું આપણે જ્યારે સુગરકેનનું સોવિંગ કરીએ ત્યારે એ સુગરકેનને નુકસાન ના કરે એટલા માટે. સેકન્ડ છે ક્રોપ રોટેશન અને ટ્રેપ ક્રોપ. નામ ઉપરથી જ આપણને ખબર પડે ક્રોપ રોટેશન એટલે શું થાય કે કોઈ પણ ફાર્મર છે, ખેડૂત છે, એને જ્યારે કોઈ આ વર્ષે માની લ્યો કે મગફળીનું સોવિંગ કરેલું છે, તો નેક્સ્ટ ટાઈમ એને બીજા કોઈ પણ ક્રોપનું વાવેતર કરવું જોઈએ, જેથી કરીને જો મગફળીના ઇન્સેક્ટ એમાં રહી ગયા હોય અને એ મગફળી ઉપર ફીડ કરતા હોય તો સેકન્ડ ટાઈમ જ્યારે એ બીજો ક્રોપ વાવશે ત્યારે એના ઉપર ફીડ નહીં કરી શકે અને એનું નાશ થઈ જશે. તો આવી રીતે ક્રોપ રોટેશનનો આ ફાયદો છે. આ ઉપરાંત પૂરતા ન્યુટ્રિશન મળી રહે એટલા માટે. અને સેકન્ડ છે ટ્રેપ ક્રોપ. ટ્રેપ ક્રોપ એટલે એવા ક્રોપ વાવવાના છે કે જેથી કરીને આવા ઇન્સેક્ટ છે એ ક્રોપ તરફ એટ્રેક્ટ થાય અને આપણો મેઇન ક્રોપ જે છે એ સારો રહે એટલા માટે. રોટેશન ઓફ ક્રોપ્સ play a virtual role in declining the population build up of the insect pest. It's become favorable for the insect pest to multiply in the field in which same crop cultivated every year. જો દર વર્ષે આપણે મગફળીનું જો ઉત્પાદન કરતા હોય તો મગફળીના જે પણ ઇન્સેક્ટ પેસ્ટ છે એ દર વર્ષે ફિલ્ડમાં રહી જશે અને દર વર્ષે જ્યારે આપણે મગફળીનું ઉત્પાદન કરશું ત્યારે એ દર વર્ષે એને નુકસાન કરશે. એટલા માટે ક્રોપ રોટેશન કરવું જરૂરી છે. Thus, crop rotation has proved to be very effective control practices against particular pests which are monophagous or restricted feeders, slow breeders and have longer duration of feeding phase. તો આવા ઇન્સેક્ટ પેસ્ટ છે એ મોનોફેગસ એટલે કે કોઈ પણ એક જ ક્રોપ ઉપર ફીડ કરતા જોવા મળે છે. એનું બ્રીડિંગ છે એ ઘણું બધું સ્લો હોય છે. એટલા માટે આપણે ક્રોપ રોટેશન કરવું જરૂરી છે. ટ્રેપ ક્રોપની વાત કરીએ. ઇન ધ રીજન ઓફ ધ મેજર ક્રોપ ઇન ધ ફિલ્ડ સેવરલ early growing other preferred crops are implanted in strips which are termed as trap crop. ટ્રેપ ક્રોપ એટલે સૌથી પહેલાં ખેતરમાં આપણે એવો પાક વાવવાનો છે જેનાથી અટ્રેક્ટ થઈ અને ઇન્સેક્ટ પેસ્ટ છે એ એના તરફ અટ્રેક્ટ થશે અને એના ઉપર ફીડ કરશે. એના ઉપર જ્યારે ફીડ કરે છે ત્યારે આપણે એ પાકને કાપી લેવાનો છે, જેથી કરીને એની સાથે સાથે ઇન્સેક્ટ છે એ પણ કિલ થઈ જાય અને ત્યાર પછી આપણો મેઇન પાક જે છે, મેઇન ક્રોપ છે, એનું સોવિંગ કરવામાં આવે અને ત્યાર પછી એનું હાર્વેસ્ટ કરવામાં આવે એટલે આપણા મેઇન ક્રોપને કોઈ પણ જાતનું નુકસાન થાય નહીં. The pests are attracted towards the early grown trap crop and then can be simply killed by cutting or destroying the trap crop. થર્ડ છે ટિલિંગ ઓર કલ્ટિવેટિંગ ધ સોઇલ. તો સોઇલમાં આપણે સુધારા કરી શકીએ જેથી કરીને ઇન્સેક્ટ પેસ્ટ છે એ આપણા ક્રોપને નુકસાન ના કરે. ધ ઇન્સેક્ટ પેસ્ટ પોપ્યુલેશન ઇઝ ઓલ્સો અફેક્ટેડ બાય ધ ટેક્સચર ઓફ સોઇલ. એ સોઇલથી પણ ઘણા બધા અફેક્ટ થતા હોય છે. ઇટ્સ કેમિકલ કમ્પોઝિશન, મોઇસ્ચર કન્ટેન્ટ, ટેમ્પરેચર એન્ડ અધર સોઇલ ઓર્ગેનિઝમ એઝ ધે રિસ્પોન્સિબલ ફોર ગ્રોથ ઓફ હોસ્ટ પ્લાન્ટ્સ. તો સોઇલ ઉપર મેઇન આધાર રાખે છે કે આપણો પાક છે એ સારો થશે કે નહીં
અને આ ઉપરાંત એ ઇન્સેક્ટ પર પણ આધાર રાખે છે કે ઇન્સેક્ટને પ્રોપર મોઇસ્ચર કન્ટેન્ટ, કેમિકલ કમ્પોઝિશન, ટેમ્પરેચર જો સોઇલમાંથી મળતું રહેતું હોય તો એ એમાં સર્વાઈવ કરી શકે છે. As a result, various methods of soil management have intense effect on survival of number of insect pests. To get good result in it is required knowing about complete life history and habits of particular species to be controlled. જો આપણે આવા ઇન્સેક્ટ પેસ્ટની આપણે એની લાઈફ સાયકલ, એની લાઈફ હિસ્ટ્રી અને એની હેબિટ્સ વિશે જાણતા હોય તો એવા પ્રકારે આપણે સોઇલમાં ચેન્જીસ કરી અને આપણા પાક જે છે એને સારો બનાવી શકીએ. આવી રીતે પણ આપણે ઇન્સેક્ટ પેસ્ટનો કંટ્રોલ કરી શકીએ છીએ. ફોર્થ છે યુઝ ઓફ રેઝિસ્ટન્ટ વેરાયટીઝ. તો ફોર્થ જે ટેકનિક છે એમાં રેઝિસ્ટન્ટ વેરાયટીઝનો ઉપયોગ કરવાનો કીધેલો છે. ફોર એક્ઝામ્પલ બીટી કોટન જે છે બેસિલસ thuringiensis કોટન, જેનો યુઝ કરવાથી ઇન્સેક્ટ છે એના ઉપર ફીડ કરી શકતા નથી અને જ્યારે ફીડ કરે તો એનું કિલ થઈ જાય છે. એટલા માટે આવી રેઝિસ્ટન્ટ વેરાયટીઝનો આપણે ઉપયોગ કરવાનો છે. By using resistant varieties of crops as a defensive measures for insect control is comparatively new in the field of applied entomology. Entomology એટલે નોટ કરી લેજો, કીટકશાસ્ત્ર. Certain resistant varieties of crops are least infected by particular pest in comparison to other varieties of crop by the same pest. Recently, insect resistant plant varieties are being produced by hybridization. તો આવી રેઝિસ્ટન્ટ વેરાયટીઝ જે છે એ હાઇબ્રિડાઇઝેશન, ગ્રાફ્ટિંગ એન્ડ પ્યોર લાઇન સિલેક્શન દ્વારા એ બનાવવામાં આવે છે. ઇઝ બિંગ એક્સટેન્સિવલી યુઝડ બાય પ્રોગ્રેસિવ ફાર્મર્સ ઓફ ધ વર્લ્ડ, કે જેનો આખા વર્લ્ડમાં સૌથી વધારે યુઝ કરવામાં આવે છે કે જેથી કરીને પેસ્ટ છે એ ક્રોપને નુકસાન ના કરે અને સારો ક્રોપ આપણને મળી રહે એટલા માટે. ફિફ્થ છે પ્રુનિંગ એન્ડ થિનિંગ. પ્રુનિંગ અને થિનિંગ જનરલી એવા ક્રોપમાં કરવામાં આવે છે કે જે ફોર એક્ઝામ્પલ ફ્રૂટના જે ટ્રીઝ છે એવા ક્રોપમાં પ્રુનિંગ અને થિનિંગ કરવામાં આવે છે. જેવી રીતે કોઈ પણ મેંગો ટ્રીઝ છે, મેંગો ટ્રીઝથી આપણે બધા જાણીએ છીએ કે એના ટ્રીઝ છે એ દર વર્ષે વાવવાના હોતા નથી. તો આવા ટ્રીઝ છે તો એમાં આપણે કઈ રીતે કંટ્રોલ કરી શકીએ જેથી કરીને ઇન્સેક્ટ પેસ્ટ છે એ આપણો ક્રોપ એટલે કે મેંગોને કોઈ પણ જાતનું નુકસાન ન કરે. તો આમાં આપણે એવું કરી શકીએ કે કોઈ પણ બ્રાન્ચીસ છે ટ્રીઝની કે જેમાં ડિઝીઝ છે તો એવી બ્રાન્ચને આપણે હટાવી દેવાની છે કે કટ કરી નાખવાની છે. એવી બ્રાન્ચીસ કે જે સુકાઈ ગઈ છે તો એવી બ્રાન્ચને પણ આપણે કટ કરી નાખવાની છે. અથવા તો જો ટ્રીમાં કોઈ પણ જાતના પેચીસ જોવા મળે, વૂંડ જોવા મળે, ઘા જોવા મળે તો એવી જગ્યાએ આપણે ટારથી એને સીલ કરી દેવાનું છે જેથી કરીને અંદર રહેલી એગ છે, લાર્વા, પ્યુપા અથવા તો એડલ્ટ કે જે આપણા ક્રોપને નુકસાન કરે છે તો સાથે સાથે એ ત્યાં કિલ થઈ જાય. તો આવી વેરિયસ ટેકનિકનો પ્રુનિંગ અને થિનિંગમાં આપણે યુઝ કરવાનો છે. પ્રુનિંગ એટલે જનરલી આપણે જે ટારથી સીલ કરીએ છીએ એ પ્રુનિંગ, અને થિનિંગ એટલે કે આછું કરવું એટલે કે આપણે જે આવી બ્રાન્ચીસ છે એને કટ કરીએ છીએ એ થિનિંગ તરીકે ઓળખાય છે. ઇન કેસ ઓફ perennial plants like fruits, the pests are usually carried from old crop to new crop. આવા પ્લાન્ટ્સમાં જૂના ક્રોપમાંથી નવા ક્રોપમાં ઇન્સેક્ટ છે એ ઇન્ફેક્શન કરતા જોવા મળતા હોય છે. ઇન સચ કેસીસ pruning and thinning have been found to be most effective in keeping away the pest from the ન્યૂ ક્રોપ્સ. તો પ્રુનિંગ અને થિનિંગ દ્વારા આપણે નવા ક્રોપને આ પેસ્ટથી બચાવી શકીએ છીએ. The pruning of dead branches, scraping of diseased stem. આ ડેડ બ્રાન્ચીસને આપણે કટ કરી નાખવાની છે. સ્ક્રેપિંગ ઓફ ડિઝીઝડ સ્ટીમ એટલે કે થડમાં જો કોઈ પણ જગ્યાએ ડિઝીઝ જોવા મળે તો ત્યાંથી એટલો ભાગ એનો કટ કરી નાખવાનો છે. પેચિંગ ઓફ wounds with clay
and tar may carry some insect away which lurk in such places in any of the stage of their લાઈફ સાયકલ. જો આવી ટ્રીઝની અંદર કોઈ પણ જગ્યાએ વુન્ડમાં આવા એક્સ છે, લાર્વા, પ્યુપા અથવા તો એડલ્ટ રહી ગયા હોય તો આપણે એને સીલ કરી દઈશું, જેથી કરીને એની લાઈફ સાયકલ આગળ કન્ટિન્યુ નહીં થાય અને આપણા પાકને નુકસાન થશે નહીં. બટ ઇફ નોટ ચેકડ પ્રોપરલી they may cause damage to the other healthy portion is due to course. પરંતુ જો આપણે પ્રોપર ચેક ના કરેલું હોય તો એ નેક્સ્ટ બીજો જે સારો ભાગ છે ટ્રીનો એને પણ નુકસાન કરતા જોવા મળે. સિક્સ્થ છે ફર્ટિલાઇઝિંગ એન્ડ સ્ટિમ્યુલેટિંગ વિગરસ ગ્રોથ. તો અહીંયા આપણે ફર્ટિલાઇઝરનો, મેન્યુરનો ઉપયોગ કરવાનો છે કે જેથી કરીને આપણો પાક છે એ હેલ્ધી રહે અને ઝડપથી એનો ગ્રોથ થાય અને આપણને પ્રોપર ક્રોપ મળે, જેથી કરીને ઇકોનોમિકલી લોસ ઓછો થાય. તો એવા ફર્ટિલાઇઝર અને આપણે મેન્યુરનો યુઝ કરવાનો છે કે જેથી કરીને આપણો ક્રોપ હેલ્ધી રહેશે. જો ક્રોપ હેલ્ધી હશે તો ઇન્સેક્ટ પેસ્ટ છે એ એનું એટલું બધું નુકસાન કરી શકશે નહીં, પરંતુ જો આપણો ક્રોપ હેલ્ધી નહીં હોય તો એનાથી ઘણું બધું નુકસાન થતું જોવા મળે છે. It has been noticed that healthy and dynamic plants are highly resistant to attack. જો પ્લાન્ટ્સ છે એ હેલ્ધી હશે તો એ પેસ્ટથી રેઝિસ્ટન્ટ હશે અને એના અટેકનો એટલો બધો કાંઈ ખાસ નુકસાન થશે નહીં. Pest in comparison with those plants which are weak due to deficiency of proper nourishment or any disease. જ્યારે કોઈ પણ વીક પ્લાન્ટ હશે અથવા તો ડિઝીઝવાળો પ્લાન્ટ હશે તો એ ઇઝીલી એનામાં ઇન્સેક્ટ પેસ્ટથી ઘણું બધું નુકસાન થશે. હેન્સ ધ યુઝ ઓફ fertilizer and manures in the appropriately cultivated field will provide plentiful nourishment for development and growth of healthy plants having highly resistant potential to the pest infestation. તો આવા ફર્ટિલાઇઝર અને મેન્યુરનો યુઝ કરીને આપણે આપણા પાકને વધારે એનો ગ્રોથ વધારી શકીએ છીએ અને એને આપણે હેલ્ધી બનાવી શકીએ છીએ, જેથી કરીને પેસ્ટનું કોઈ પણ ઇન્ફેસ્ટેશન એનામાં લાગુ પડે નહીં. As for example, growth of sugarcane can be stimulated by the use of BHC. સુગરકેન એટલે કે શેરડીનો ગ્રોથ વધારવા માટે BHCનો યુઝ કરવામાં આવે છે. BHC એટલે બેન્ઝીન હેક્સાક્લોરાઇડ. તમારી બુકમાં આપેલું નથી, નોટ કરી લેજો. BHC મીન્સ બેન્ઝીન હેક્સાક્લોરાઇડ. સેવન્થ છે યુઝ ઓફ ક્લીન સીડ. ક્લીન સીડનો યુઝ કરવાનો છે. તો ક્લીન સીડનો યુઝ કરવાથી શું થશે? જો સીડ ક્લીન હશે, સીડની અંદર કોઈ પણ જાતનો ડિઝીઝ નહીં હોય અથવા તો સીડની અંદર કોઈ પણ જાતના એગ્સ, લાર્વા, પ્યુપા પ્રેઝન્ટ નહીં હોય, તો જ્યારે આપણે એને વાવશું ત્યારે આપણને પ્રોપર ક્રોપ મળી રહેશે. એટલા માટે ક્લીન સીડનો યુઝ કરવાનો છે. સીડ્સ પ્લે ઇમ્પોર્ટન્ટ રોલ ઇન કેરિંગ ધ ઇન્સેક્ટ પેસ્ટ ફ્રોમ વન ક્રોપ ટુ અનધર. આવા જો કોઈ પણ ડેમેજડ અથવા તો ક્લીન કરેલા સીડ્સનો યુઝ કરવામાં ના આવે તો જૂના ક્રોપમાંથી નવા ક્રોપમાં ઇન્સેક્ટ પેસ્ટ છે એ નુકસાન કરતું જોવા મળે. ઇટ ઇઝ રિકમેન્ડેડ ટુ યુઝ ટેસ્ટેડ એન્ડ સર્ટિફાઈડ સીડ્સ ફોર ગ્રોઈંગ ન્યૂ ક્રોપ્સ. તો એટલા માટે ટેસ્ટ અને સર્ટિફાઈડ કરેલા સીડ્સનો આપણે યુઝ કરવાનો છે નવા ક્રોપ માટે. ધ ડબલ સીડ્સ of cotton carry the hibernating larvae of the pink bollworm. તો કોટનના જે સીડ્સ છે તો આ સીડની વચ્ચે પિંક બોલવોર્મના લાર્વા જોવા મળે છે કે જે હાઇબરનેટિંગ કન્ડિશનમાં જોવા મળે છે. હાઇબરનેટિંગ એટલે કે શીત નિંદ્રામાં પિંક બોલવોર્મના લાર્વા છે એ કોટન સીડની વચ્ચે પ્રેઝન્ટ જોવા મળે છે. જો આપણે એને ચેક ના કરેલું હોય તો આપણો કોટનનો જે પાક છે, આખો કપાસનો જે પાક છે, એને ઘણું બધું નુકસાન થતું હોય છે. ડ્યુ ટુ ધીસ બિફોર સોવિંગ સીડ્સ ઇટ should be fumigated by methyl bromide, phosphine or carbon bisulfide. તો આવા સીડ્સ છે એને
વાવતા પહેલાં આપણે એનું ફ્યુમિગેશન કરવું જરૂરી છે. ફ્યુમિગેશન આપણે એનું મિથાઇલ બ્રોમાઇડ, ફોસ્ફાઇન અથવા તો કાર્બન બાયસલ્ફાઇડ દ્વારા કરશું. 8th છે રેગ્યુલેટિંગ ઇરિગેશન. ઇરિગેશન એટલે કે સિંચાઈ. A huge number of insect pests are drowned if excess of water is retained in the field by flooding. After harvesting some insect pest, caterpillars remain in field. So it is necessary that after harvesting, field should be irrigated to kill the pest. અહીંયા રેગ્યુલેટિંગ ઇરિગેશનમાં એવું કહેવામાં આવેલું છે કે એકવાર જ્યારે આપણે કોઈ પણ પાક લઈ લઈએ ત્યાર પછી એ ઇન્સેક્ટ પેસ્ટ છે એ ફિલ્ડમાં એટલે કે ખેતરમાં પ્રેઝન્ટ જોવા મળે છે. એટલે કે ક્રોપ હાર્વેસ્ટ કરી લીધા પછી, લણી લીધા પછી આપણે પાણી દ્વારા એને એકવાર સાફ કરી નાખવું જોઈએ, જેથી કરીને એની સાથે સાથે કેટરપિલર છે, એગ્સ છે એ પણ ધોવાઈ જાય અને આપણું જે ફિલ્ડ છે, ખેતર છે એ ચોખ્ખું થઈ જાય. 9th વેરિએશન ઇન સોઈંગ એન્ડ હાર્વેસ્ટિંગ ટાઈમ. અહીંયા વાવવાનો જે સમયગાળો છે અને લણવાનો જે સમયગાળો છે એમાં ચેન્જ કરવામાં આવે છે, જેથી કરીને ઘણો બધો ફાયદો થાય છે. ફોર એક્ઝામ્પલ, પિંક બોલવોર્મનો કે જે કોટનને નુકસાન કરે છે, ફોર એક્ઝામ્પલ એનો જો સમયગાળો એગમાંથી લાર્વા થવાનો એનો જો સમયગાળો માર્ચની આજુબાજુ હોય તો આપણે આપણા ક્રોપને ફેબ્રુઆરીમાં ફોર એક્ઝામ્પલ વાવી દીધો હોય તો જ્યારે એગમાંથી લાર્વા બહાર આવે ત્યાં સુધીમાં આપણો ક્રોપ જે છે એ કમ્પ્લીટ થઈ ગયો હોય, તૈયાર થઈ ગયો હોય, તો જ્યારે લાર્વા બહાર આવશે ત્યાં સુધીમાં આપણે ક્રોપને કટ કરી લેશું, જેથી કરીને આપણા ક્રોપને કોઈ પણ જાતનું નુકસાન થશે નહીં. હાર્વેસ્ટ કરી લેશું. બાય એડજસ્ટિંગ ધ propagation time, farmers can avoid the egg laying phase of particular insect pest and get the young plant well established before infective stage of pest become active. એટલે પેસ્ટ જ્યાં સુધીમાં એક્ટિવ થાય એ પહેલાં આપણે આપણો ક્રોપ તૈયાર થઈ જાય અને આપણે એને હાર્વેસ્ટ કરી લઈએ તો નુકસાન થતું નથી. The early maturation of plant achieved by the giving them fertilizer, irrigation or by choosing the early varieties of crop. તો પ્લાન્ટ્સ જે આપણે વહેલો વાવી દીધો છે તો એનું ઝડપથી મેચ્યોર થઈ જાય, પાકનો ગ્રોથ ઝડપથી વધી જાય, એટલા માટે આપણે ફર્ટિલાઇઝરનો, ઇરિગેશનનો એટલે કે સિંચાઈનો યુઝ કરશું, અથવા તો એવી વેરાયટીઝનો આપણે યુઝ કરશું કે જે અર્લી હોય તો આપણો ક્રોપ જે છે આપણને સારો મળશે. To achieve this field technique, one should keep view that the effect of ecological condition with regard to the suitability for the growth of host plants and establishing capability of the pest. 10th છે મિક્સ્ડ ક્રોપિંગ. મિક્સ્ડ ક્રોપિંગમાં શું કરવાનું છે કે એક્ઝામ્પલ અહીં આપેલું છે, વીટ એન્ડ ગ્રામ ઇન ધ સેમ ફિલ્ડ. વીટ એટલે કે ઘઉં, ગ્રામ એટલે કે રાઈ. તો રેડ ગ્રામ એટલે કે રાઈ. તો વીટ એટલે ઘઉં અને રાઈને આપણે સેમ ફિલ્ડમાં વાવવાના છે. એક ક્યારો આપણે આખો ઘઉંનો કરવાનો છે, બાજુમાં વીટ, બાજુમાં રાઈ, ફરી પાછું ઘઉં, ફરી પાછી રાઈ. એવી રીતે જો આપણે એને વાવીએ તો શું થાય કે ઘઉંને જે નુકસાન કરતી પેસ્ટ છે એ જો ફોર એક્ઝામ્પલ એક રોને જો નુકસાન કરશે તો એક રોનું નુકસાન થશે, એને જ્યારે બીજી રો સુધી પહોંચવું હશે તો વચ્ચે ગ્રામની રો આવેલી છે તો ગ્રામ ઉપર ફીડ નથી કરતા તો એને એ કમ્પ્લીટ તો એના ઉપર ફીડ નથી કરી શકતા, તો એને બીજી રો સુધી પહોંચતા વાર લાગશે. તો આવી રીતે પણ આપણે મિક્સ્ડ ક્રોપિંગનો યુઝ કરીને આપણા પાકને બચાવી શકીએ છીએ. ઇન ધીઝ one can reduce the intensity of pest infestation by certain hindrance in the normal spread of the pest. તો આવી રીતે આપણે પેસ્ટને સ્પ્રેડ થતી બચાવી શકીએ, એનો ફેલાવો થતો અટકાવી શકીએ છીએ. In certain crops are implant mixed with others. The insect pest associate with the host plant. હોસ્ટ પ્લાન્ટ અહીંયા વીટ છે
ટેક્સ કમ્પેરેટિવલી મચ ટાઈમ ટુ રીચ ધ અધર હોસ્ટ પ્લાન્ટ. એક રોથી કમ્પ્લીટ કરી અને બીજી રો સુધી પહોંચવામાં એને વચ્ચે ગ્રામની રો આવે છે, એટલા માટે એને ટાઈમ લાગે છે, કે જે નોન હોસ્ટ પ્લાન્ટ છે જેના ઉપર ફીડ કરતા નથી. તો આવી રીતે આપણે ડિસ્ટન્સ મેન્ટેન કરી અને આવી રીતે પણ આપણે ક્રોપને બચાવી શકીએ છીએ. તો અહીંયા આપણું કલ્ચરલ કંટ્રોલ કમ્પ્લીટ થાય છે. નેક્સ્ટ લેક્ચરમાં આપણે બાયોલોજિકલ કંટ્રોલ અને કેમિકલ કંટ્રોલની વાત કરશું. થેન્ક યુ.